આટલેથી તમે આઈડી પાસ કરો, બીજા પેજ પર એ આઈડીનો રેકોર્ડ લાવો, કંઈ ચેન્જ કરો, અપડેટ કરો એટલે અપડેટ થવું જોઈએ. ઓકે, જે વસ્તુ આપણે ઓલરેડી એસક્યુએફ લાઇટમાં કરેલી જ હતી. ઓકે, જૂની વસ્તુ ઓવરરાઇટ કરી નાખવાની. ઓકે, સો ફર્સ્ટ ઓફ ઓલ આટલેથી જ્યારે તમે અપડેટ પર ક્લિક કરો છો તો ઓબ્વિયસલી આપણે શું લઈ જવી પડશે? ડોક આઈડી નેક્સ્ટ પેજ પર પાસ કરવી પડશે. સો આ અપડેટ એમ્પ્લોયી વાળા પેજ પર આપણે કઈ રીતે કરતા હતા? where doc id equals to અને અપડેટ એમ્પ્લોયી this dot doc id. Okay, this એટલે આવ્યો આ વેરિયેબલ અપડેટ પેજ છે તો આટલેથી હવે doc id માં પેલી doc id પાસ કરી એટલે આટલેથી જે રેકોર્ડ અપડેટ કરવાનો છે આટલે સુધી આવી ગયો. હવે આ રેકોર્ડ પરથી શું લાવવાનો છે? ડેટા. ઓકે, સો ઇફ સ્ટેટ ની અંદર આપણે ડેટા લાવી તો get સિંગલ ડેટા. આ વસ્તુ ઓલરેડી આપણે પેલામાં જેવી કરેલી હતી એસક્યુએફ લાઇટમાં સેમ જ. ઓકે, જસ્ટ આમાં ખાલી ડેટા તમારે ફાયરબેઝ માંથી લાવવાના છે. તો વેઇટ firebase file store dot instance dot collection. કયું કલેક્શન? એમ્પ્લોયી ના કલેક્શન માંથી કયું ડોક? તો widget dot doc id આ ડોક widget obviously dot get. ઓકે, ડોટ તો જેવો તમને ડેટા મળી જાય એટલે બધો આટલે તમને ડેટા આવશે. હવે એ ડેટામાંથી તમારે ડોક્યુમેન્ટ એક્સેસ કરવાનું છે. તો પાછું વેઇટ ડેટા ડોટ આઈ થિંક આટલેથી તમને મળી જશે. એટલે આપણે પ્રિન્ટ કરીને પહેલા જોઈએ કે ડેટા આવે છે કે એકચ્યુઅલી આ ડોક્યુમેન્ટ જ છે. સો ડોક્યુમેન્ટમાંથી મારે રીડ કરવું છે એનું નેમ. ઓકે, આ જોઈએ કે એનું નેમ આપણને મળે છે કે view employee date. ઓકે, સો જે રેકોર્ડ અપડેટ કરવાનો છે તેનું નેમ આપણને મળી. બસ એ નેમ હવે આટલે સેટ કરી દઈએ. નેમ ડોટ ટેક્સ્ટ ઇક્વલ્સ ટુ લાઈક ધીસ. સો નેમ, પછી સેલેરી, ઈમેલ, જેન્ડર અને સિલેક્ટ. સો સેલેરી, ઈમેલ, હવે જેન્ડર તો વેરિયેબલ છે સો ઓબ્વિયસલી એમાં ટેક્સ્ટ નહીં આવે અને આ સિલેક્ટ. ઓકે, so name, gender, email, salary અને department. ઓકે, સો બધો ડેટા આવી ગયો. ઓકે, આ રીતે. નાઉ વાત કરીએ આપણે ઇમેજ. બરાબર, ઇમેજ પણ એકચ્યુઅલી આટલે દેખાવી જોઈએ ને કે આ ઇમેજ આપણે અપડેટ કરીએ છીએ. તો એના માટે આટલે હું બે વેરિયેબલ લઈ લઉં છું. ઓલ્ડ ઇમેજ નેમ. હા, ઓબ્વિયસલી આટલે જ મારે ઇમેજ સ્ટોર કરવાની છે. વેર ઓલ્ડ ઇમેજ ફાઇલ URL. બે વેરિયેબલ લઈ લીધા. ઓકે, સો ઓલ્ડ ઇમેજ નેમમાં અને ઓલ્ડ ઇમેજ URL. ઓલ્ડ ઇમેજ નેમ અને ઓલ્ડ ઇમેજ URL. આપણે ઇમેજનું નામ પણ સ્ટોર કરાવેલું હતું. ઓકે, અને ઇમેજના URL પણ સ્ટોર કરાવેલું હતું. ઓકે, તો બધી વસ્તુ આટલે આવી ગઈ. બરાબર, હવે આ ઇમેજ આટલે ડિસ્પ્લે કરાવવાની છે. સો લોજિક ખાલી સિમ્પલ શું લખાશે આટલે? જો ઇમેજ ફાઇલ નોટ ઇક્વલ્સ ટુ નલ હોય, ઇમેજ ફાઇલ, આ ઇમેજ ફાઇલ શું છે? જે કેમેરામાંથી કેપ્ચર કરીને લાવશું તે ઇમેજ છે. બરાબર, તો જો કેમેરામાંથી હજી એને કેપ્ચર નથી કરી, નોટ ઇક્વલ્સ ટુ નલ એટલે કેમેરામાંથી એને જો કેપ્ચર કરી તો એ ઇમેજ બતાવો. એલ્સ તમે જે ઓનલાઈન વાળી ઇમેજ છે
ઓકે, ઓનલાઈન ઇમેજ શામાં છે? ઓલ્ડ ઇમેજ યુઆરએલ ફાઇલ યુઆરએલ. તમે આમાં બતાવો, આ વસ્તુ બતાવો. ચાલો ચેક કરીએ. હા, ઓલ્ડ ઇમેજ ફાઇલ યુઆરએલ ની અંદર યુઆરએલ સ્ટોર જ છે. ના, એ હજુ આટલી ઇમેજ ડિસ્પ્લે નથી થઈ. ચાલો, તો આટલે થોડું આપણે લોજિક બદલીએ કે જો ઓલ્ડ ફાઇલ ઇમેજ યુઆરએલ નોટ, પાછું પ્રોબ્લેમ થઈ જશે. જો ઇમેજ નલ ની હોય તો આઈડવા. ઓકે, જો else if old image URL not equals to null હોય તો તમારે ઇમેજ ડોટ નેટવર્ક માંથી ઇમેજ લાવવાની છે, લોકલ ઇમેજ આપવાની છે. ઓલ્ડ ઇમેજ યુઆરએલ આ આઈડિયા આવ્યો, બરાબર. હા, અચ્છા, એટલે સેટ સ્ટેટ નથી લખ્યું, એટલે વેરિયેબલ ની વેલ્યુ તો બદલાય નહીં. સેટ સ્ટેટ લખું, એટલે પહેલા પેલી ઇમેજ આવી, પછી જેવી આપણી ઇમેજ લોડ થઈ. હવે આટલે કેમેરામાંથી ધારો કે હું ક્લિક કરું તો પેલી ઇમેજ નીકળી જવી જોઈએ અને આ કેમેરા વાળી આવી જોઈએ. ઓકે, પરફેક્ટ. સો એના માટે ખાલી સિમ્પલ આટલું લોજિક લખ્યું છે કે જો કેમેરા વાળી નલ નહીં હોય તો કેમેરા વાળી બતાવો. જો ઓલ્ડ ઇમેજ નલ નહીં હોય, મતલબ જે અપડેટ થવા માટે ઇમેજ આવી તે નલ નહીં હોય તો એ ઇમેજ બતાવો, અપડેટ વાળી ઇમેજ. એલ્સ પ્લેસ હોલ્ડર વાળી જે બાય ડિફોલ્ટ આપણે મૂકીએ છીએ તે. તો ડેટા આવી ગયો, બરાબર. હવે આટલે બધું મેઇન લોજિક છે. અપડેટની અંદર શું શું લોજિક આવશે તે સમજીએ. હવે કન્સિડર કરો, હા, હજુ તો ખાલી ડેટા લાવ્યો. ઓકે, હવે કન્સિડર, હવે આપણે આટલે અપડેટ કરવાનું છે કે આટલે હું કંઈ ચેન્જ કરું તો ચેન્જ થવું જોઈએ, બરાબર. હવે આટલે કેટલી કન્ડિશન હોઈ શકે. કન્સિડર કરો કે મેં ખાલી આટલેથી નેમ જ બદલું અને અપડેટ પર ક્લિક કર્યું તો શું થવું જોઈએ? ઇમેજ તેને તે રહેવી જોઈએ અને ઇમેજ ખાલી આવ્યું નામ બદલાઈ જવું જોઈએ. હવે એવું થયું મેં નામ પણ બદલું અને ઇમેજ પણ બદલી, તો પહેલા પ્રોસેસ શું કરવી પડશે? પહેલા જૂની ઇમેજ ડિલીટ કરવી પડશે. જૂની ઇમેજ ડિલીટ થઈ જાય પછી નવી ઇમેજ અપલોડ કરવી પડશે. નવી ઇમેજ અપલોડ થઈ જાય પછી આ ડેટા અપડેટ કરવા પડશે. સો આટલી પ્રોસેસ થશે. ઓકે, સો પહેલા આપણે શું કરીએ કે એને ઇમેજ ફાઇલ સિલેક્ટ કરેલી છે કે નહીં. તો ઇફ ઇમેજ ફાઇલ નોટ ઇક્વલ્સ ટુ નલ, એનો મતલબ કે એને કેમેરામાંથી કોઈ ઇમેજ સિલેક્ટ કરી, નવી ઇમેજ, બરાબર. એલ્સ એને કોઈ ઇમેજ સિલેક્ટ નથી કરી, એનો મતલબ કે એને ખાલી ડેટા જ બદલા હશે. અત્યારે તો ડેટા બદલા હશે, પહેલો આપણે આ ડેટાનું કામ કરી નાખીએ પછી આવ્યું ઇમેજનું કાર્ય. ઓકે, so await firebase file store dot instance dot collection employee. ઓકે, એમાંથી કયું ડોક? widget dot doc id. એને સિમ્પલ આટલે અપડેટ કરી દો. મેથડ જ છે અપડેટ. હવે આમાં બધા પેરામીટર્સ પાસ કરી લો. હવે પેરામીટર્સ આપણે બેઠા એડના કોપી જ કરેલા છે તો એ જ લઈ લઈએ. બટ ઓબ્વિયસલી ઇમેજ નહીં આવશે. ઓકે, ખાલી આટલું જ આવશે. અને જેવું થઈ જાય then, એટલે જેવું અપડેટ થઈ જાય તો ખાલી હવે રીડાયરેક્ટ કરવાનું પણ કંઈ કામ નથી, બીકોઝ ફાયરબેઝ તો ઓબ્વિયસલી રિયલ ટાઈમ ડેટા સ્ટોર કરે. એટલે જેવું ડેટા સ્ટોર થઈ જશે એટલે પેલા ઓટોમેટિક લિસ્ટ વ્યૂમાં આવી જશે. ઓકે, તો આટલેથી મેં અપડેટ કર્યું. ઇમેજ તેને તે જ રહી. આટલેથી હજુ ડિલીટ એ કોડિંગ આવ્યું જ નથી. હજુ તો ખાલી કેટલું કર્યું કે અપડેટ થાય. જો એને ઇમેજ સિલેક્ટ નથી કરેલી તો જે ડેટા નવો આવ્યો તે અપડેટ કરી આવ્યો, અપડેટ કર્યું આપણે. કેમ જૂના ઓવરરાઇટ થઈ ગયા? ઓબ્વિયસલી ટેક્સ્ટ બોક્સ છે ને. આટલે શું છે? ટેક્સ્ટ બોક્સ છે. સી આટલે મેં અપડેટ કર્યું તો કયા જૂના ડેટા? એટલે આઈડિયા ઇમેજ આ ઓબ્વિયસલી ઓવરરાઇટ થઈ જાય. ફાઇલમાં પણ ઓવરરાઇટ થઈ જાય. સી
રાઈટ થઈ ગયો. હવે આટલેથી મેં આ કરી નાખ્યું તો ઓબ્વિયસલી આ કુલ ટેસ્ટિંગ વાળું નીકળી જશે. અમે અપડેટ કર્યું, સમજો, બીકોઝ ડેટા તો ઓવરરાઇટ થઈ જાય. મેઇન લોજિક તો ઇમેજ પર છે. હવે જો કદાચ એને કેમેરામાંથી ઇમેજ સિલેક્ટ કરી, હવે જોજો આ બધું લોજિક, જો એને કેમેરામાંથી ઇમેજ સિલેક્ટ કરી તો પહેલા તો આ જૂની ઇમેજ ડિલીટ કરવી પડશે. ઓકે, સો પહેલા એ કોડિંગ કરીએ. સો અવેઇટ firebase storage dot instance dot ref old image name. આ રીઝનથી મેં ઓલ્ડ ઇમેજ સ્ટોર કરાવી હતી. સો ઓલ્ડ ઇમેજને પહેલા ડિલીટ કરી દો. જેવું ડિલીટ થઈ જાય પછી નવી ઇમેજ અપલોડ કરવાની છે. ઓકે, સો નવી ઇમેજ અપલોડ કરવા માટે ઓબ્વિયસલી પહેલા નવી ઇમેજનું નામ જોઈશે તમને. તો નામ આપણે આટલે ઓલરેડી બનાવતા જ હતા અને મેં નવી ઇમેજનું નામ બનાવી દીધું. ઓકે, અને એને અપલોડ કરાવી દીધું. અપલોડ પણ કરાવેલું જ હતું. ઓકે, ખાલી આપણે આ એડ ની જગ્યા પર શું કરવાનું છે? અપડેટ, કેમ કે એ તો એડ નો લોજિક હતું. ઓકે, તો આ અપડેટ સક્સેસફુલી રેકોર્ડ અપડેટેડ અને આ પેજને પોપ કરી નાખ્યું. આ સમજો, આ વસ્તુ મેઇન સમજવા જેવી હતી. ઓકે, સો જો એને કેમેરામાંથી ઇમેજ સિલેક્ટ નથી કરી, એનો મતલબ કે નવી ઇમેજ અપડેટ નથી કરવાની. ઓકે, તો ખાલી આપણે ડેટા જ અપડેટ કર્યા, બરાબર. અપડેટ કરવા માટે કલેક્શન ડોટ ડોક સિલેક્ટ કરવાનું અને એને અપડેટ આટલે લખવાનું. અપડેટનું ફંક્શન વેલ્યુઝ બધી આપી દેવાનું. અપડેટ સક્સેસફુલ થઈ જાય એટલે પોપ કરાવી દીધું, બરાબર. નાવ જો એને ઇમેજ સિલેક્ટ કરેલી હશે તો પહેલા આપણે જૂની ઇમેજને ડિલીટ કરી નાખી, બરાબર. પછી નવી ફાઇલનું નામ બનાવ્યું, નવી ફાઇલ અપલોડ કરી. નવી ફાઇલ અપલોડ કરી પછી એમાંથી યુઆરએલ ગેટ કરી અને એ યુઆરએલ અને બધો ડેટા આપણે અપડેટ કરાવી દીધો. જો ડેટામાં તમે કંઈ ચેન્જ નહીં કર્યો હશે તો ઓવરરાઇટ થઈ જશે, સિમ્પલ. ઓકે, ચાલો. સો આખું ટેસ્ટિંગ કરીએ. તો અત્યારે જો સ્ટોરેજમાં મારી પાસે 4 ઇમેજ છે, બરાબર. અને આ ડેટા છે, આ A1 વાળી ઇમેજ છે. આમાં A1 વાળી ઇમેજ આઈડિયા છે. આ નીકળી જાય અને બીજી આવી એટલે આટલે 4 ને 4 જ રહેવી જોઈએ. ઓકે, ના, યુઆરએલ પણ બદલાઈ જશે, ફાઇલનું નામ જ આખું ચેન્જ થઈ જશે. સો અપડેટ અને આટલેથી મેં કેમેરામાંથી કોઈ ઇમેજ લીધી અને આ અપડેટ ના કઈ ના, તે હજુ વાર લાગશે ને, કેમ કે આ અપડેટ અપલોડ થશે, અપડેટ થશે, ડિલીટ થશે, એટલે વાર લાગશે. સી રેકોર્ડ અપડેટ. તો જો નવી ઇમેજ કઈ પડી, એફસી વાળી પડી ને આ A1 વાળી ઇમેજ હતી પહેલી. 4 ઇમેજ હતી ટોટલ. સો A1 નીકળી જવી જોઈએ ને એની જગ્યાએ એફસી આવી. 4 ની 4 જ. આ જે ફાયરબેઝમાં અપડેટ કઈ રીતે થાય. ઓકે, આ ઇમેજનું કરાવવાનું હતું એટલા માટે મેં અપડેટનું બાકી રાખ્યું હતું, કેમ કે મેઇન લોજિક તો આ જ છે. ઓકે, સો આ બધી વસ્તુ તમને ખબર હોવી જોઈએ કે શું કામ આપણે ઇમેજ ડિલીટ કરી. કે ઓબ્વિયસલી જો ઇમેજ આટલેથી તમે બદલો છો તો એનો મતલબ કે જૂની ઇમેજ તો નીકળી જ જવી જોઈએ. સો જૂની ઇમેજ નીકળી ગઈ, એની જગ્યાએ પછી નવી ઇમેજ આપણે અપલોડ કરાવી અને નવી ઇમેજ અપલોડ થઈ જાય પછી એની યુઆરએલ આપણે ફાયરબેઝમાં સ્ટોર કરાવી, પછી અપડેટનું કોડિંગ આપો. આ જો ઇમેજ સિલેક્ટ ઇમેજ હોય તો જ, બાકી જો ઇમેજ નહીં હોય તો તમારું નોર્મલ જ અપડેટ થઈ જાય. ખ્યાલ આવ્યો? ઓકે, હવે પેલો જે ટ્રાન્ઝેક્શન વાળો ડેમો હતો, પ્રેક્ટિસ જ કરવી છે ને, તો ટ્રાન્ઝેક્શન વાળો ડેમો કરો. હા, તો હું તમને કામ આપી દઉં. આની એકવાર પ્રેક્ટિસ કરવી પડશે. પ્રોડક્ટમાં કરના ના એવું કરજો. અને પેલું જે ટ્રાન્ઝેક્શનમાં આપણે શું શું લેતા હતા? ટાઇટલ લેતા હતા, ડિસ્ક્રિપ્શન લેતા હતા, અમાઉન્ટ હતી. ઓકે, હવે આટલે ઇમેજ લેવાની, બિલ ઇમેજ. એટલે જે ટ્રાન્ઝેક્શન થયો હશે તો કઈ ને કઈ તો ઇમેજ હશે. પ્રૂફ યા ઇમેજ પ્રૂફ કે હા તમારી પાસે ઇન્કમ આવી તો ચાલો પેટ્રોલનો ખર્ચો કર્યો તો તમે બિલનો ફોટો પાડી નાખો. એવી આવી એડ એક્સપેન્સ. સો જે પેલું કરેલું હતું
એની અંદર ખાલી એક આ ઇમેજ વાળું પાર્ટ મૂકવાનું છે અને આખું વસ્તુ ફાયરબેઝ થી મેન્ટેન કરવાનું છે બરાબર ઇન્સર્ટ અપડેટ ડિલીટ અને પેલું ટ્રાન્ઝેક્શન વાળું હા જે અત્યારે એસક્યુએફ લાઇટ છે એ કાઢીને એની જગ્યાએ ફાયરબેઝ મૂકવાનું છે ઓકે હા તો બંને સાથે કરવું પડે પણ એસક્યુએફ લાઇટમાં ઇમેજ સ્ટોર નહીં થશે ને એ પ્રોબ્લેમ થશે સો એના કરતાં બેટર કે એસક્યુએફ લાઇટ વાળો કમેન્ટ કરી ઇમેજ ની સ્ટોર કરાવો છો એસક્યુએફ લાઇટમાં એની જગ્યાએ ખાલી આ ફાયરબેઝ વચ્ચે મૂકી ઓકે એટલે જે ચાલે છે તેને ચાલવા દો બટ એ પ્રોજેક્ટની કોપી બનાવો એમાં આવ્યું આ વસ્તુ કે જેમાં એસક્યુએફ લાઇટ અને ફાયરબેઝ બંને બરાબર